હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. આજે આપણે બનાવીશું લીલા લસણનું શાક અને બાજરાના રોટલા. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, તો સૌપ્રથમ આપણે હંમેશાની માફક આપણે આપણો ચૂલો પ્રગટાવીશું અને આપણા રસોઈની શુભ શરૂઆત કરીશું. તો આજે મિત્રો જે આપણે બનાવવાના છે એ ખૂબ જ અદ્ભુત વસ્તુ છે. બહુ જ બધા લોકોને ખબર નથી આ વાનગી વિશે, પણ આ રેસીપી છે અમે ઘણા વર્ષોથી અમારા ઘરમાં બનાવતા આવી છીએ. તમે જોઈ શકો છો વાડીમાં લસણ ઊભું છે, સારું એવું મોટું થઈ ગયું છે. હજી ગાંઠિયા પ્રોપર નથી થયા, પણ હજી એકદમ લીલું અને કૂણું એ લસણ બી છે કે જેનું આપણે શાક બનાવી શકીએ. તો મિત્રો, આજે આપણે લસણનું ખૂબ જ રસપ્રદ શાક બનાવવાના છે. તો આખો વિડીયો જોજો અને લાઇક કરજો, શેર કરજો અને વિડીયોમાં કોમેન્ટ પણ કરજો કે તમને કેવું લાગ્યું. તો જોઈ શકો તો તમે કે જે મારું કૂણું લસણ છે મેં એ ઉપાડી લીધું છે. બહુ ગાંઠિયાવાળું લસણ આમાં યુઝ ન કરું, કારણ કે આપણે પાંદડાનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. તો આપણે જે કૂણું લસણ હોય એ લેવું, સાવ કૂણું બી નહીં અને સાવ મોટું બી નહીં, એ રેન્જનું આપણે લસણ ગોતશું, જેથી એક લસણનો ટેસ્ટ બી આવે. અને જો લસણ સ્ટ્રોંગ હશે તો શાક ખાવામાં મજા નહીં આવે, એટલા માટે આપણે મીડિયમ રેન્જનું લસણ ગોતીશું. હું હવે એને વ્યવસ્થિત રીતે ધોઈ લઈશ. બીજી બાજુ મિત્રો, હવે હું થોડી ગ્રેવી બનાવવા માટે આપણે ટમેટાં લઈ લઈશું. તમે જોઈ શકો છો મારા ટમેટાં ખૂબ જ રસદાર, તાજા અને ટેસ્ટથી ભરપૂર, વિટામિન સીથી ભરપૂર ખાટા ટમેટાં છે. ખૂબ જ જોરદાર હોય છે ટેસ્ટમાં દેશી ટમેટાં. થોડા મરચાં બી હું લઈશ, લાલ મરચાં શેકવા માટે. આ મરચાંને આપણે મીઠું ભરી અને કોલસામાં શેકીશું. હવે આવી રીતે આપણે લસણમાં જે ધૂળ છે એ બધી જ ધૂળ કાઢીને વ્યવસ્થિત રીતે ધોઈ લઈશું. હું ટમેટાં અને મરચાં પણ હવે ધોઈ લઈશ. મિત્રો, તમે જોઈ શકો છો કે મારું લીલું લસણ છે. હવે આપણે એને સમારવાનું કામ ચાલુ કરીશું. તો સૌ પ્રથમ એમાંથી જે ગંદકી છે, ઉપરના જે ખરાબ પાંદડા છે એ આપણે આવી રીતે કાઢી લઈશું. મિત્રો, ઉપરનું જે કડક પાંદડું હોય સાવ કાઢી નાખવું, અને જે થળિયાના બી પાંદડા હોય એ બી આપણે કાઢી નાખશું. પહેલે આપણે આને આવી રીતે ક્લીન કરી નાખશું એકદમ. તમે જોઈ શકો છો હું કેવી રીતે આને ક્લીન કરી રહ્યો છું. જ્યારે આવી રીતે બધું લસણ આપણું ક્લીન થઈ જાય ત્યારે આવી રીતે એક થડું કરીને હું તમને આજ કાપવાની ટ્રીક શીખડાવીશ, જેથી આપણે ગમે તેટલી વસ્તુ હોય તો એને ખૂબ જ ઇઝીલી સારી રીતે એને સમારી શકીએ છીએ. તમે જોઈ શકો છો હું આને બે ભાગમાં વેચી દઈશ, અને જે ઉપરનો ભાગ છે જેને ગાંજા કહેવાય, લસણના ગાંજા, એને આપણે અલગ રાખી દઈશું. અને જે એના થળિયાનો ભાગ છે એટલે કે પાંદડા છે એને આપણે સમારવાનું ચાલુ કરીશું. જ્યાં વચેલો ભાગ હોય એની સાઇઝ તમે જોજો, ખૂબ જ મેટર કરે છે હું કેવડી સાઇઝ એની રાખું છું. તો હળવળ આપણે જે બધાય પાંદડા છે એને આવી રીતે સમારી લેશું. મિત્રો, આનો એક અદ્ભુત ટેસ્ટ રહેશે જે તમે કોઈ દિવસ નહીં માણ્યો હોય. અને ખાસ કરીને આ રેસીપી શિયાળામાં જ માણી શકાય, કારણ કે આ રેસીપી તાસીરમાં થોડી ગરમ હોય છે. તો શિયાળામાં ખાવાથી સારું રહે છે. ખૂબ જ ઠંડી હોય ત્યારે આપણે આ રેસીપી બનાવી શકીએ છીએ. હવે જે આપણે લસણનો ઉપરનો ભાગ હતો, ગાંજા જેને કહી શકીએ છીએ, એ પણ આવી રીતે આપણે એને ઝીણા સમારી લેશું. તમે જોઈ શકો છો આ લસણ બિલકુલ કૂણું છે, એકદમ તાજું છે, અને જે ગાંઠિયા પણ બંધાણા નથી, એટલે ચાવવામાં બી અને પાકવામાં બી સહેલાઈ રહે, જેથી કરીને આપણે એનું સારું એવું શાક બનાવી શકીએ. આપણે લસણને સાઈડમાં મૂકી દઈશું. અને બીજી તરફ જે મિત્રો આપણા દેશી ટમેટાં છે તેને પણ હવે હું સમારવાનું ચાલુ કરીશ. તમે જોઈ શકો છો કે એકદમ તાજા અને કૂણા રસથી ભરપૂર ટમેટાં છે, હું આવી રીતે સમારી લઈશ. થોડું તેલ ગરમ કરીએ આપણે હવે. તેલ ગરમ થઈ જાય એટલે થોડું જીરું, થોડી હળદર, અને આપણે જે લસણનો ઉપરનો ભાગ હતો મિત્રો એ આપણે આમાં કાપીને હવે આપણે આમાં નાખી દઈશું. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને થોડી વાર પાકવા દઈએ. તમે જોઈ શકો છો કલર ખૂબ જ જોરદાર કલર દેખાઈ રહ્યું છે અત્યારથી જ આ શાકનો. સ્વાદ પ્રમાણે મીઠું,
પાછું ફરીથી આને મિક્સ કરી લઈએ. હવે જ્યારે મિત્રો આપણા લસણ પાકી જાય, આ જે લસણનો ઉપરનો ભાગ છે જેને લસણના ગાંજા આપણે કહી શકીએ, એ પાકી જાય ત્યારે હવે આપણે એમાં ટમેટાં નાખીશું. હવે આપણા દેશી ટમેટાં છે એ નાખી દઈશું, જેથી લસણનો સ્વાદ છે એ સ્ટ્રોંગ નહીં રહે, થોડો માઇલ્ડ થઈ જશે અને ટેસ્ટ બી છે ઓવરઓલ એ ખૂબ જ જોરદાર આવશે. કારણ કે આના લીધે ગ્રેવી બનશે અને એ ગ્રેવીનો જોરદાર ટેસ્ટ આવશે. સ્વાદ પ્રમાણે મરચું, જરૂરિયાત પ્રમાણે મરચું નાખી લેશું. તમે જોઈ શકો છો કલર ખૂબ જ જોરદાર દેખાઈ રહ્યો છે અત્યારથી, લીલો અને લાલ. હવે મિત્રો આપણા જે લસણ હતા પાંદડા એ પણ આપણે નાખી દઈશું. એકદમ કૂણા પાંદડા છે, તમે જોઈ શકો છો. આનું જે સમારવાનું હોય છે ખૂબ જ મહત્ત્વનું હોય છે આ રેસીપી માટે. કારણ કે જો વ્યવસ્થિત સમારેલું નહીં હોય તો કાં તમને કાચું લાગશે, કાં એવો ટેસ્ટમાં મજા નહીં આવે. જો સાઇઝ આની બરોબર નહીં હોય તો એ સમારવામાં ખાસ તમારે ધ્યાન રાખવાનું. કારણ કે જે લસણ અને જે ગ્રેવીનું પ્રપોઝન હોય એ ખૂબ માપમાં હોવું જોઈએ. આપણું શાક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે હું એને કાઢી લઈશ. મિત્રો જે માટીના વાસણ હોય છે એમાં જે વસ્તુ બની ગઈ પછી એને કાઢી લેવી પડે. કારણ કે જો એમાં થોડી વાર રાખીએ તો બિલકુલ ડ્રાય થઈ જાય, તો એ અટકાવવા માટે હું આને અલગ વાસણમાં કાઢી રહ્યો છું. બાજરાનો લોટ છે આપણે બાંધી લઈશું અને આપણા રોટલા બનાવશું. મિત્રો તમને પસંદ હોય તો તમે આમાં મીઠું બી નાખી શકો છો. અને મારા જે મસાલાવાળા વિવિધ રોટલા છે એ પણ હું તમને બતાડીશ આવતા વિડીયોમાં. અલગ અલગ જે ટાઈપના રોટલા છે, ઘણી ટાઈપના રોટલા છે મારી પાસે રેસીપી, એ તમને આવનારા વિડીયોમાં બતાડીશ, જે ખૂબ જ રસપ્રદ અને બિલકુલ અલગ છે આપણા જે નોર્મલ રોટલા હોય છે એના કરતાં, બધાના ઘરમાં બનતા હોય છે એના કરતાં. તો આપણે લોટને ખૂબ જ સારી રીતે મસળી લેશું. તમે જોઈ શકો છો એકદમ ચીકણો થઈ જાય આ લોટ ત્યાં સુધી આપણે એને મસળશું, જેથી આપણો રોટલો ફાટે નહીં. હવે રોટલાને આપણે બે રીતે વણી શકીએ છીએ. હાથમાં બી આપણે ટીપી શકીએ છીએ અને પાટલા ઉપર પણ વણી શકીએ છીએ. આની પહેલાંના વિડીયોમાં મેં હાથમાં રોટલો બનાવ્યો હતો, પણ હવે આપણે આ રોટલો છે એને જે રેસ્ટોરન્ટની સ્ટાઇલમાં હોય છે એ રીતે બનાવશું, એટલે કે પાટલા ઉપર. લોટને મસળવો ખૂબ જ જરૂરી હોય છે. પાટલા ઉપર આપણે થોડો લોટ નાખીને આપણો રોટલો ટીપી લેશું. જોઈ શકો તો હું લોટને કઈ રીતે ટીપી રહ્યો છું. જ્યારે લોટ એકદમ પોલિશ થઈ જાય, એટલે કે ચીકણો થઈ જાય, ત્યારે આપણે એનો રોટલો બનાવશું. મારો લોટ વ્યવસ્થિત રીતે થઈ ગયો છે, તો અને હાથ આંગળાના મદદથી, મિત્રો ખાલી આંગળાના મદદથી જ રોટલો બનાવો તો વ્યવસ્થિત બનશે. જો આંગળાની મદદથી નહીં બનાવો તો સાઇઝમાં બી ફરક રહેશે અને એક સરખો નહીં થાય, એક સમાન. આવી રીતે આંગળાની મદદથી આપણે એને વ્યવસ્થિત રીતે વણી લઈશું. હવે જ્યારે તાવડી આપણી ફૂલ ગરમ થઈ જાય મિત્રો, ત્યારે આપણે એમાં રોટલો આપણો નાખી દઈશું. હવે આપણે આપણા રોટલાને પલટીશું. આપણે જે મિત્રો ચૂલા ઉપર રોટલો થાય અને જે ગેસ ઉપર રોટલો થાય એ બેયમાં ઘણો ફરક હોય છે. આ રોટલો તમે જોઈ શકો છો. અને જે નોર્મલી ગેસ ઉપર રોટલો હોય એટલો પાકતો નથી વ્યવસ્થિત કે જેટલો ચૂલામાં પાકે છે કોલસા ઉપર. તો આપણે આવી રીતે આને ધીમે ધીમે બિલકુલ હળવે પકવી લઈશું. તમે જોઈ શકો છો મારો રોટલો તૈયાર છે. તો હવે આનો કાઢી લઈશ. અને મિત્રો હવે આપણે જે મરચાં હતા એ મરચાંને હું ચેકો મારીને એમાં મીઠું ભરીશું આપણે. અને જ્યારે આપણે એને શેકીશું ત્યારે પાણી છોડશે, અને પાણી છોડવાના કારણે એની જે તીખાશ છે એ દૂર થઈ જશે. નોર્મલ તીખાશ રહેશે, ટૂંકમાં ફૂલ તીખાશ નહીં રહે. તો આવી રીતે શેકવાથી આનો ટેસ્ટ બી ખૂબ જ જોરદાર આવે છે. હવે આપણે એને કોલસા ઉપર શેકી લઈશું. તમે જોઈ શકો છો મારા મરચાં શેકાઈ ગયા છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લઈએ. મિત્રો ચાલો, તો હવે આપણો ટાઈમ થઈ ગયો છે આપણી પ્લેટ સજાવવાનો, એટલે કે પીરસવાનો. તો સૌપ્રથમ હું રોટલો રાખી દઈશ. રોટલો રાખ્યા બાદ આપણા લીલા લસણનું શાક, લીલા લસણ અને દેશી ટમેટાનું ખૂબ જ જોરદાર અને રસપ્રદ ટેસ્ટથી ભરપૂર, કાઠિયાવાડી ટેસ્ટથી ભરપૂર આપણા લસણનું શાક છે. તમે જોઈ શકો છો. દહીંમાં થોડું મીઠું નાખીશું, થોડું જીરું,
તો મિત્રો હું આશા કરું છું કે તમને રેસીપી ખૂબ જ પસંદ આવી છે. પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને વોટ્સઅપમાં શેર કરો તમારા મિત્રો સાથે, તમારા પરિવારો સાથે. અને મને સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે આપણે ઇન્ડિયામાંથી, ગુજરાતમાંથી અને ફોરેનમાંથી પણ, વિદેશમાંથી પણ ઘણા લોકો આવી રહ્યા છે. ઘણા લોકોના મેસેજ આવી રહ્યા છે તેને મારી રસોઈ ખૂબ જ પસંદ આવી રહી છે. તો તમારા સગા સંબંધીઓને વોટ્સઅપમાં આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જલ્દીથી વિડીયો શેર કરી દો. ત્યાં સુધી હું ખાવાની મજા માણું છું. આવજો મિત્રો, ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. જોતા રહો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ. આવજો, ફરી મળીશું.